हेलो फ्रेंड्स, आज हूँ एक મેગીનું નવું જ વેરિએશન એક નવી જ રેસીપી લઈને આવી છું। તમે જોઈ શકો છો, તમને જોઈને જ અંદાજો આવી ગયો છે કે હું શું બનાવવા જઈ રહી છું। તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। મને વિશ્વાસ છે કે તમે એક વખત બનાવશો તો તમે બીજી વખત પણ તમને બનાવવાનું મન થશે જ। એટલા ટેસ્ટી અને હેલ્ધી છે, કેમ કે આપણે એમાં અંદર એટલા વેજીટેબલ્સ અને બધું નાખીને આપણે બનાવશું। તમે જોઈ શકો છો કેટલા સરસ છે। તો ચલો આપણે રેસીપી તરફ જઈએ। તો એના માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ મૂકી દીધું છે। જ્યારે આપણું પાણી થોડું ઉકળે ત્યારે આપણે એમાં મેગી નાખવાની છે। મેં અહીંયા 2 પેકેટ મેગી લીધી છે। આપણે એને ઓવરકુક નથી કરવાની, મેગીને જસ્ટ આપણે 2 મિનિટ માટે જ પકાવવાની છે। જ્યારે મેગી ઉકળી જાય અને 2 મિનિટ થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેશું। આપણી મેગી જે છે એ ઉકળી ગઈ છે। આપણે એને 70 to 80% જ પકાવવાની છે। તો હવે આપણે એનું બધું પાણી જે છે એ નિતારી લેશું। અને આપણે આ ગરમ મેગી ઉપર થોડું ઠંડુ પાણી હોય તો ઠંડુ, નહીંતર માટલાનું બી ચાલે, એ પાણી આપણે નાખી દઈશું, જેથી આપણી મેગીની કુકિંગ પ્રોસેસ જે છે એ રોકાઈ જશે અને મેગી જે છે એકબીજા સાથે ચીપકશે નહીં। અને આપણે એને 10 મિનિટ માટે સાઈડમાં રાખવાની છે, જેથી એમાંનું બધું જે પાણી છે એ નીકળી જશે। હવે અહીં આપણે એક સ્લરી બનાવશું, જેના માટે મેં 3 ચમચી મેંદો લીધો છે અને એમાં 1 ચમચી કોર્નફ્લોર નાખશું। અને આપણે જે મેગીની અંદર મસાલો નીકળે છે એમાંથી મેં અડધી ચમચી મસાલો નાખ્યો છે। અને આપણે સ્વાદ પ્રમાણે નિમક લઈશું અને પાણી નાખી અને આપણે એનું એક બેટર બનાવવાનું છે। એ બેટર આપણે જે બટેટાવાળાનું ખીરું બનાવીએ એ ટાઈપનું બનાવવાનું છે, ન બહુ જાડું અને ના બહુ પાતળું। અને એની પ્રોપર કન્સિસ્ટન્સી માટે તમે જોઈ શકો છો, આપણે જે ચમચી લીધી છે અને તમે આવી રીતના ઉલટી કરો તો એના ઉપર પૂરું બેટર જે છે એ કોટ થઈ જાય એવું આપણે બેટર બનાવવાનું છે। હવે 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી જે મેગી છે એમાંથી બધું પાણી નીકળી ગયું છે। તો હવે આપણે એમાં એક અડધું કેપ્સિકમ ઝીણું સુધારીને નાખેલું છે, થોડી ધાણા ભાજી, અને અહીં મેં એક ડુંગળી, મીડિયમ સાઇઝની ડુંગળી જેને કાપી લીધી છે, ઝીણી સમારી લીધી છે, અને અડધું ગાજર જેને મેં ખમણીને લીધેલું છે। અહીં લીલા મરચાં અને આદુની પેસ્ટ મેં ઉમેરી છે। અને મેગીમાંથી જે મસાલો નીકળે છે એમ 2 પેકેટમાંથી મેં અહીં અડધો બેટરમાં નાખ્યો છે, અડધી ચમચી, અને બાકીનો મેં અહીં નાખ્યો છે। પછી 2 લીલા મરચાં લીધા છે, ચીલી ફ્લેક્સ, અને અડધું લીંબુ આપણે આમાં નીચોવી દઈશું, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે। અને આપણે એને હાથેથી બરાબર મિક્સ કરી દેવાનું છે। અને ખાસ ફ્રેન્ડ્સ, અહીં જો તમે મેગીને પ્રોપર રેસ્ટ નહીં આપો તો મેગીમાં થોડું પાણી રહી જશે, જેનાથી તમે એના બરાબર બોલ્સ નહીં બનાવી શકો। તો ખાસ એને જ્યાં સુધી પાણી બિલકુલ નીતરી ન જાય ત્યાં સુધી આપણે એને રેસ્ટ આપવાનો છે। 10 થી 12 મિનિટ તમે રહેવા દેશો એટલે મેગીમાંથી બધું જ પાણી નીકળી જશે અને મેગી જે છે એ ડ્રાય બની જશે અને આપણે જ્યારે બોલ બનાવશું ત્યારે એ બરાબર બંધાઈ જશે। હવે અહીં મેં પાણીવાળો હાથ કર્યો છે અને આપણે જે મિક્સર બનાવ્યું છે એમાંથી આપણે બોલ બનાવી લેવાના છે। તો મેગીમાંથી જો પ્રોપર પાણી નીકળી ગયું હશે તો અહીં તમે બોલ બનાવવામાં તમને કોઈ જ તકલીફ નહીં પડે અને ઇઝીલી બોલ બનાવી શકશો। તો આવી રીતના હાથમાં પાણી લગાવી અને આપણે બોલ બનાવી લઈશું। અને એ બોલને આપણે જે સ્લરી બનાવી છે એમાં પૂરો કોટ કરી દેવાનું છે। આવી રીતે ચમચીથી ઉપર પાણી નાખી અને આપણે બોલને બરાબર કોટિંગ કરી લેશું। અને અહીંયા પ્લેટમાં મેં એક મેગીનું પેકેટ હાથેથી તોડી અને કાચી મેગી જ લીધેલી છે। આપણે આ સ્લરીમાં જે બોલ ડીપ કર્યો હતો એને આપણે મેગીમાં બરાબર કરી અને હાથેથી આવી રીતના મેગી ઉપરથી ચીપકાવી દેશું। અહીં મેગીને મેં હાથેથી જ તોડેલી છે, ઇઝીલી તૂટી જશે। અને એવી રીતે મેં અહીંયા બધા જ બોલ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો। હું તમને નજીકથી બતાવું। તમે જોઈ શકો છો આપણા બોલમાં મેગી કેટલી સરસ દેખાઈ રહી છે અને બરાબર કોટ પણ થઈ ગઈ છે। હવે આપણે આ બોલ્સને 5 થી 10 મિનિટ, જો તમે ફ્રીજમાં રાખો તો એને 10 મિનિટ અને ફ્રીઝરમાં રાખો તો એને 5 મિનિટ માટે એમાં રાખવાના છે, જેથી આપણી જે ઉપર જે મેગી લગાવેલી છે એ બરાબર એમાં સેટ થઈ જાય। તો હવે 10 મિનિટ થઈ ગઈ છે, મેં બોલ્સ કાઢી લીધા છે, તમે જોઈ શકો છો એ બરાબર સેટ થઈ ગયા છે। તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકીશું અને આપણા જે બોલ છે એને આપણે ડીપ ફ્રાય કરવાના છે। આપણે બોલ્સને ફ્રીજમાં રાખ્યા હતા એટલે આપણી મેગી જે છે એ બરાબર સેટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો તેલમાં મેગી જે છે એ છૂટી પડતી નથી।
હવે એને આપણે પલટાવવાની ઉતાવળ નહીં કરવાની અને ચમચીથી આવી રીતે 2 મિનિટ રહેવા દઈ અને પછી ચમચીથી હળવા હાથે આપણે એને આવી રીતના પલટાવશું. અને જ્યારે થોડો કલર એનો ચેન્જ થાય પછી તમે ઝાડાથી આવી રીતે એને પલટાવી શકો છો. ને આપણે એને લાલ થાય ગુલાબી જેવા ત્યાં સુધી એને આપણે તળવાના છે. અને ફ્રેન્ડ્સ, અહીં ગેસ ખાસ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનો છે. તમે ફાસ્ટ ગેસ રાખશો તો ઉપરથી તો ગોલ્ડન થઈ જશે પણ અંદરથી આપણા જે વેજીટેબલ્સ છે એ બરાબર કૂક નહીં થાય. તો તમે જોઈ શકો છો કેવી સરસ રીતે આપણા મેગીના બોલ્સ છે એ બની ગયા છે. તો તમે પણ બનાવજો અને એન્જોય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ એને લાઇક કરજો, તમારા સર્કલમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પ્રેસ કરજો જેથી મારા નોટિફિકેશન તમને મળી રહે.